હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ પ્રિશા ટ્યુબ ચેનલ. આજે હું તમારી સાથે શેર કરવાની છું કોરોના સામે રક્ષણ મેળવવા માટેનો સ્પેશિયલ ઉકાળો. આ ઉકાળો પીવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, તેમજ શરદી, ઉધરસ કે તાવ આવે તો પણ આ ઉકાળો પી શકાય છે. તો ચાલો જોઈ લઈએ આયુર્વેદિક ઉકાળાની રેસીપી. અને જો તમને મારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આવી બીજી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આયુર્વેદિક ઉકાળો બનાવવા માટે સ્ટીલના એક વાસણમાં 2 ગ્લાસ પાણી એડ કરવાનું છે અને ગેસની હાઈ ફ્લેમ પર પાણીને ઉકાળવાનું છે. ત્યારબાદ તુલસીના અને અજમાના 20 થી 25 પાન ચોખ્ખા પાણીમાં ધોઈને ઉમેરીશું. જો તમારી પાસે અજમાના પાન ના હોય તો તમે આખો અજમો વાટીને પણ એડ કરી શકો છો. ત્યારબાદ 1 ટીસ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું. 1 ટીસ્પૂન હળદર ઉમેરીશું. હાફ ટીસ્પૂન સૂંઠ પાવડર નાખીશું. ત્યારબાદ 1 ટુકડો છીણેલું આદું એડ કરીશું અને મિક્સ કરીને ઉકળવા મૂકીશું. પાણી અડધું થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. ત્યારબાદ ગેસને બંધ કરીને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા મૂકીશું. હવે આ ઉકાળાને ગળણીથી ગાળી દઈશું અને સર્વિંગ કપમાં લઈ લઈશું. હવે આપણે આ ઉકાળામાં 1 ટેબલસ્પૂન મધ એડ કરીને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે શરદી, ઉધરસ અને કફ સામે રક્ષણ આપતો હેલ્ધી ઉકાળો. ફ્રેન્ડ્સ, જો મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.